क्लियर देखाय छे बिल्कुल ओके। तो अगेन आपणे आईए छे बधी वस्तुओ लईने अने एनसीईआरटी खोली लो, वधारे ना खोलता नहीं तो फाटी जशे पूठा उठा। अने आपणे आईए छे 2.3, तो शू चाली रह्युं हतुं आपणे, याद छे तमने? आई तो गया छे पर शू चाली रह्युं हतुं? चेप्टर नंबर 2 नी एक्सरसाइज। लास्ट लेक्चर में खाली बेज सम थया जेमा 8 खाली जग्या होती अने आपणे बिल्कुल कम्प्लीटली आराम थी स्टेप वाइज तमने बताई, बधाने पाकी थई हशे एवी मारी आशा छे। ओके नाउ 2.3 उष्मा अथवा ऊर्जाना एकम कैलरी छे, ए तो आपणने खबर छे ने। 2.3 स्वाध्याय आपणे जोई रह्या छीए, चेप्टर नंबर 2 स्टैंडर्ड आपणो कयो चाली रह्यो छे 11, એમાં આજે આપણે જે આયા છે બેટા 2.3। ઉષ્મા અથવા ઉર્જાનો એકમ કેલેરી છે, સાચી વાત, અને તે લગભગ 4.2 જૂલ બરાબર છે। એનો મતલબ એક કેલેરી જે છે બેટા 4.2 જૂલ જેટલી થાય। તો કોણ મોટું કહેવાય, કેલેરી કે જૂલ? કેલેરી મોટું કહેવાય ને, 4.2 ગણા જૂલના કરો ત્યારે એક કેલેરી બને। અને આ કેલેરી ક્યાં આવે તો તમને ખબર છે, ખાવા પીવામાં વાત કરી, તમે દોડો એક્સરસાઇઝ કરો તો ભાઈ આટલી કેલેરી બર્ન થઈ। ઓકે, અમુક મોબાઈલ એપ બી આવે ને ઉલ્લું બનાવે, મોબાઈલ એપ હોય ઉલ્લું બનાવે, ઘણી બધી ખોટી ખોટી માહિતી હોય કે ભાઈ આ રીતના એક્સરસાઇઝ કરશો ને તે થશે, ઘણું બધું થશે, કશું જ આપણે એમાં ધ્યાન નહીં આપવાનું। 2 વર્ષ નોર્મલ નિયમ હોવા જોઈએ ખાવા પીવાના, થોડી એક્સરસાઇઝ હોવી જોઈએ, યોગ પ્રાણાયામ હોવા જોઈએ। અત્યારે આપણે ધ્યાન અને યોગ પ્રાણાયામની વધારે જરૂર છે 11th 12th, બીકોઝ તમે એજ્યુકેશન રિલેટેડ વાત કરી રહ્યા છો। ઓકે તો આગળ વધીએ, 1 જૂલ બરાબર કેટલા કેજી મીટર અને સેકન્ડ થાય? તો અહીંયા આવું આપેલું છે, આ તો MLT પરથી આવી ગયું। શેમાંથી આવી ગયું? MLT, M1L2T-2, બોલો પાક્કું। ધારો કે એકમોની નવી પ્રણાલી, નવી પ્રણાલી શું કહે છે જો? નવી પ્રણાલી આપણને શું કહે છે બેટા? નવી પ્રણાલી આપણને એવું કહે છે, દળ, લંબાઈ અને સમય। દળ, લંબાઈ અને સમય, એમના એકમો બદલી કાઢ્યા। દળનો આલ્ફા કેજી, લંબાઈનો બીટા મીટર અને સમયનો ગેમા સેકન્ડ છે, પાક્કો? યસ। તો દર્શાવો કે નયા એકમોના સંદર્ભે કેલેરીનું મૂલ્ય, કેલેરીનું મૂલ્ય નવી એકમ પદ્ધતિમાં કેટલું છે? α-1, β-2 અને γ-2 છે। ઓકે સમજે પડી ક્વેશ્ચન? ડિફિકલ્ટ પણ છે, કન્ફ્યુઝિંગ છે, બટ વેરી વેરી સિમ્પલ પણ છે। કેવું છે? વેરી વેરી સિમ્પલ પણ છે, હા કે ના બેટા? યસ ઓર નો? શું કરે ભાઈ, હેલો, ઓકે આઈ એમ બેક। તો બેટા આલ્ફા આ સાબિત કરવાનું છે, સમજો, હવે કન્સેપ્ટની વાત કરીએ, બિલકુલ સિમ્પલ લોજિક છે, આમ આવડી જશે, આમ ચપટી નહીં વાગતી બરાબર, આમ, ઓકે એકદમ ઇઝી છે, આમ જ આવડી જશે। હવે આમ આવડી જશે એ તો બરાબર છે, પણ કઈ રીતે ના આવડશે? તો જો સમજો, α-1 છે ને અંદર કે +1 છે જોઈ લેજો, -1, β-2 અને γ-2, ઓકે? તો આલ્ફા કેજી, બીટા મીટર, ગામા સેકન્ડ, મને થોડુંક કદાચ ડાઉટ લાગે છે, પાછળ ચેક કરી લો, કાં તો તમારી જોડે કોઈક રેફરન્સ બુક હોય તો એમાં જોઈ લો, મારી જોડે અંગ્રેજી મીડિયમની ચોપડી છે, કદાચ હો, આઈ થિંક સો, નહીં હોય તો ઇટ ઇઝ ઓકે, પાછળ નહીં, ઇંગ્લિશ મીડિયમમાં, યસ -1 જ છે, ઓકે ચાલો।
तो हवे आनु कई रीतना सॉल्यूशन आपणे करीशुं. व्हाट इज द वेल्यू ऑफ वन कैलरी? शू आ कैलरी नी वेल्यू छे? तो हवे आपणे सॉल्यूशन जो, सॉल्यूशन में आपणे कई मेथड लगाईशुं, कई मेथड लगाईशुं? तो सॉल्यूशन में आपणे मेथड लगाईशुं एप्लिकेशन नंबर वन. कई आवशे? एप्लिकेशन नंबर वन, एन वन यू वन बराबर एन टू यू टू. यस बिल्कुल आगे ना. आपणे शू शोधीशुं बेटा? 4.2 जूल बराबर खाली जग्या नवी प्रणाली. समझा पड़े? आवुं शोधीशुं. हवे तमे कहेशो सर 4.2 जूल में केम गया, तमे डायरेक्ट कैलरी ना लगता? तो बेटा अहीं जो 4.2 जूल, एक जूल बराबर आपणे एमकेएस में आपेलू छे केजी मीटर सेकंड, एटले आपणे एक जूल में एटले जूल बराबर आपणने मळी जशे. तो आपणुं शुं थशे बेटा? एन वन थशे. ओके आ शुं थशे? यू वन. आपणे शुं शोधवानुं छे? एन टू. अने नवी प्रणाली तो आपणने खबर जे शुं छे, देखाय छे ना आ नवी प्रणाली? बोलो डन, कंसेप्ट क्लियर? हवे दाखलो हवे गणाशे, आ कंसेप्ट थयो. हवे दाखलो गणीए. हवे तमे कहो यार आटली वार तो खाली टाइम पास कर्यो, मैं काले भी एवुं कर्युं हतुं ने, एलुं घनतावाळामां सापेक्ष घनतामां, पछी सेकंडमां आंसर आव्यो. शेमां आंसर आव्यो? सेकंडमां. ओरली हुं तमने कहूँ कि कोई पदार्थनी घनता सापेक्ष घनता आटली छे तो सीजीएसमां केटली, तो एनी एज बोलवानी ने, केम के एक वडे गुणवानुं आना पहेलानुं. ओके तो हवे आमां भी आवुं ज छे बेटा. जो आपणे लगाईशुं एन वन यू वन बराबर एन टू यू टू, आपणे यू टू एन टू फाइंड करवानो. तो एन टू बराबर शुं थशे बेटा? एन वन यू वन अपॉन एन वन यू वन अपॉन यू टू. एन वन नी वेल्यू केटली अहींया बेटा? 4.2 जूल. जूल यूनिट वन में जूल ने आपणे शुं लखीशुं? के जी मीटर स्क्वेर सेकेंड माइनस टू. पाक्कू? नीचे आनो आज एकम हशे, એકમ આ જ હશે, પરંતુ પદ્ધતિ બદલી નાખી. કિલોગ્રામની જગ્યાએ ગ્રામ કર્યું હોય, જે બી કર્યું, ખાલી પદ્ધતિ બદલે, પર રહેતો આનું આ જ ને. દળની એક ઘાત, લંબાઈની બે ઘાત એટલે બે પરિમાણ, અને સેકન્ડના માઇનસ બે પરિમાણ, સમયના માઇનસ બે પરિમાણ, એ જ રહેશે. તો નવી પદ્ધતિ ઉઠાવી લાવો. આલ્ફા ઇન્ટુ કેજી બેટા, સમજ્યા કે નહીં સમજ્યા? હા બીટા મીટર હોલ સ્ક્વેર થશે, અહીંયા સ્ક્વેર છે ને લંબાઈનું પરિમાણમાં, અને સમયમાં શું લખવું પડશે? ગામા સેકન્ડ કેટલી ઘાત? માઇનસ બે. ચલો બેટા હવે બોલો 4.2, બોલો 4.2. આ ઉપર કેજી કેજી મળશે, આલ્ફા ઉપર આવ્યું શું? માઇનસ વન. આગે ના માઇનસ વન, ક્લિયર કે નહીં? આ બીટા સ્ક્વેર મીટર સ્ક્વેર કટ થઈ જશે, બીટા ઉપર આવશે માઇનસ ટુ, ગામા માઇનસ ટુ ઉપર જશે પ્લસ ટુ, અને સેકન્ડ માઇનસ ટુ તો કટ થઈ જવાનું છે. શું બેટા આન્સર આવી ગયો? જો હો યસ, ખબર પડી કે નહીં? યસ ઓર નો આવી જાય છે? યસ સેમ. ઓકે ખબર પડી કે નહીં? બિલકુલ. ચાલો તો સ્ક્રીનશોટ લઈ લો, ખુશ થઈ જાઓ, ખુશ થઈ જાઓ, સ્ક્રીનશોટ લઈ લો. બરાબર બરાબર કે નહીં? યસ. તો કેલેરી જો, આ તો જૂલ બરાબર શોધ્યું છે ને, જો કેલેરી બરાબર શોધ્યું છે તો શું આવશે? ડાયરેક્ટ આ જ. યસ આ તો કોના બરાબર શોધ્યું? જૂલ બરાબર. આટલું હોય જો તમે એક જૂલ રાખતા તો બી વાંધો નહોતો, અને 4.2 રાખી છે તો બી કોઈ આપણે વાંધો નથી. હવે જો એન ટુ અને એન વન સરખા આવ્યા કે નહીં આવ્યા? હા એટલે આ આન્સર બિલકુલ તમને ક્લિયરલી આલ્ફાની માઇનસ વન આવી ગયું ને, સેમ મેચ થાય છે, બિલકુલ ક્લિયર. હવે તમે જોશો કન્સેપ્ટ સમજાવવામાં આટલી વાર લાગી, ને કરવામાં જો સિમ્પલ ડાયરેક્ટ આન્સર આવે. ચલો આગળ જઈએ. 2.4 બેટા થિયોરિટિકલ છે, તમારે ડાયરેક્ટ
जाते करवानो रहेशे। ओके, अने न आवड़े एटले मने कहेवानो रहेशे। 2.5 नी वात करी बेटा, 2.5 लंबाईनो नवो एकम एवी रीते पसंद करवो अथवा करवामां आवे छे कि शून्य अवकाश में प्रकाशनी झड़प एक एकम थाय। ओ, आ भी नवा पद्धतिनी वात करे छे। सेनी वात करे छे? प्रकाशनी झड़प शून्य अवकाश में केटली होय खबर छे? 3×10^8 3×10^8 मीटर पर सेकेंड। पर अहीं आ लोको आपणने केटली लेवानुं कहे छे? एक एकम। केटलुं? एक एकम। तो 2.5 मां प्रकाशनी शून्य अवकाश में झड़प नवी एकम पद्धति कई छे कीधी नहीं, परंतु एक एकम आपने कही दीधो। ओके, आपणे मानी लीधो 3×10^8 की जगह एक एकम आपवानो छे भाई। ओहो, अने जो सूर्य थी प्रकाश पृथ्वी पर आवे तो एने समय लागे छे 8 मिनिट अने 20 सेकेंड। એટલે આ બેટા સૂર્ય છે, અહીંયાથી આ પૃથ્વી પર પ્રકાશ આવે તો સમય કેટલું લાગે છે? 8 મિનિટ અને 20 સેકન્ડ, એટલે ટોટલ કેટલું? 8×48 એટલે 500 સેકન્ડ 8 મિનિટ એટલે કેટલા સેકન્ડ? 480, અને ઉપર 20 એટલે 500 સેકન્ડ લાગશે। ઓકે, ચલો ડન। હવે એમ પૂછે છે તો લંબાઈના નવા એકમના સંદર્ભે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર કેટલું થશે? એટલે આપણે આ અંતર શોધવાનું છે નવા એકમના સંદર્ભમાં। તો બિલકુલ સિમ્પલ છે બેટા, અંતરનું સૂત્ર શું આવે? સોલ્યુશન, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય। કેમ કે ઝડપ બરાબર શું થાય? અંતર ભાગ્યા સમય। તો બેટા અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય। ઝડપ કેટલી એકમ? એક એકમ। સમય કેટલું? 500 સેકન્ડ। અહીંયા નવો એકમ આવશે, જે બી હોય આપણને ખબર નથી। તો આન્સર આવી ગયો, આન્સર આવી ગયો। આ તો મોઢે આવે બેટા, આ તો મેં તમને સમજાયું, વિઝ્યુઅલાઇઝ કરાયું, જેનાથી તમને ખબર પડે। બટ બાકી એકદમ ઇઝી છે। પહેલાં જો ઝડપ એક કર દીધી તો મતલબ શું થાય? ઝડપ એક હોય તો અંતર અને સમય સરખા થઈ જશે ને? આની વેલ્યુ એક હોય તો અંતરનું મૂલ્ય બરાબર જે અહીંયા હશે સમય એ જ આવશે ને, અને સમય કેટલું છે? 8 મિનિટ 20 સેકન્ડ 8 મિનિટ 20 સેકન્ડ 500 સેકન્ડ, એટલે જવાબ શું આવશે? 500। એકમ નવો ખતમ, બિલકુલ ઓરલી ખતમ થાય બેટા। ચલો અગેન 2.6, 2.6 પણ થિયરટિકલ નથી, પર પ્રેક્ટિકલ કરશો ત્યારે ખબર પડશે। એમાં આપણને 3 વસ્તુ આપી છે, વર્નિયર કેલિપર્સ, સ્ક્રુગેજ અને પ્રકાશની તરંગલંબાઈ સુધીની લંબાઈ માપી શકે એવો પ્રકાશીય યંત્ર। આ 3માંથી કયા સાધનો પૈકી વધુ સચોટ હશે? તો સચોટ એટલે શું? યાદ છે ને, એક્યુરેસી અને પ્રિસિઝન, હા, ચોકસાઈ અને સચોટતા। યસ, સચોટ અને ચોકસાઈ જે છે તમે ભણ્યા છો, તે વધારે કોણ હશે? તો તમને ખબર છે પ્રકાશીય યંત્ર જ હશે। હવે આ પ્રેક્ટિકલ જ્યારે આપણા થશે ત્યારે તમને ક્લિયર કરાવીશું પ્રકાશીય યંત્ર કે છે કેમ છે બેટા। તો પ્રકાશીય યંત્રની તરંગ લંબાઈ જે છે એ λ(10^400 nm, એટલે 4×10^-7 આ મીટરના ક્રમની હોય છે। અને તમને ખબર છે કે વર્નિયર 10^-4 સુધી જાય, સ્ક્રુ 10^-5 સુધી જાય। મારી થિયરી જે ચલાવી છે ને એમાં જોજો, તો આ ક્યાં સુધી ગયું? 10^-7, તો વધારે હા કે ના, સારું સચોટ આ હશે। ખબર પડી કે નહીં? પ્રકાશીય યંત્ર જેટલે ઓપ્ટિકલ માઇક્રોસ્કોપ જેવી વાત થઈ ગયા,
એટલે આ પ્રેક્ટિકલી આપણે જ્યારે જઈશું ત્યારે વર્નિયરની લઘુત્તમ માપ શોધતા શીખીશું, આપણે સ્ક્રુગેજનું શોધતા શીખીશું. હા, અત્યારે તમે આટલું એપ્રોક્સિમેટલી યાદ રાખી શકો છો. ત્યારે હું તમને આ બતાવવાનો છું એટલે ચિંતા કરવાની જરૂર નથી. 2.7. એક વિદ્યાર્થી 100 મોટવણી ધરાવતું માઇક્રોસ્કોપ. એટલે મોટવણી કેટલી આપી છે બેટા? 100. ખબર છે ને મોટવણી એટલે શું? કેટલા ગણું કરીને આપશે. માનવ વાળની જાડાઈ માપે છે, 20 અવલોકનો નોંધે છે. કેટલા અવલોકનો કરે બેટા? 20 કરે. ઓકે, 20 ઓબ્ઝર્વેશન, 20 વખત માપે અને નક્કી કરે છે કે માઇક્રોસ્કોપના દ્રશ્ય ક્ષેત્રમાં વાળની જાડાઈ ડી લખીએ કે થિકનેસનું ટી લખીએ? 3.5 મિલીમીટર છે. તો વાળની અંદાજિત જાડાઈનું માપન અનુમાન કરો. તો આ બી વાળની જાડાઈ અને વાળની, પર આ કોના ક્ષેત્રમાં? માઇક્રોસ્કોપ વડે જ્યારે જોઈ ત્યારે. એટલે આ આપણને વસ્તુ કહેવાય કે પ્રતિબિંબ કહેવાય? માઇક્રોસ્કોપમાં આપણને શું દેખાય? વસ્તુ દેખાય કે એનું પ્રતિબિંબ દેખાય? પ્રતિબિંબ. એટલે આને હું લખી દઉં TI. અને આપણને પૂછી છે વાળની જાડાઈનું અનુમાન, એટલે વસ્તુ. સમજ્યા કે નહીં સમજ્યા? યસ, ખબર પડી કે નહીં? એક માઇક્રોસ્કોપ આપણે યુઝ કરીએ છીએ જેની મોટવણી 100 છે. આપણે માનવના જે વાળ છે એની વાત આની જાડાઈ માપી રહ્યા છે. માઇક્રોસ્કોપ વડે માપતા એ આપણને 3.5 mm મળે છે. કેટલી મળે છે? 3.5 mm. હવે 3.5 mm તમને મળે તો એમ પૂછે છે કે વાસ્તવિક જાડાઈ કેટલી વાળની? યસ, બિલકુલ ઇઝી સોલ્યુશન. મોટવણી બરાબર TI/TO, H' / H ભણ્યા હતા તમે, યાદ કરો. H' / H, H' એટલે શું? પ્રતિબિંબ છેદમાં વસ્તુ. તો આ પ્રતિબિંબ છેદમાં વસ્તુ. તો વસ્તુ કેટલું થશે બેટા? વસ્તુ કેટલું થશે? 2/TO/TI/M. TI કેટલું બેટા? 3.5 mm, એટલે ગુણ્યા 10^-3/100. યસ ઓર નો? તો જવાબ શું આવશે જો? 3.5 × 10^-5 મીટર અથવા 0.35 માઇક્રોમીટર. 0.35 માઇક્રોમીટર. માઇક્રોમાં લઈ જાઓ, 10^-6 કરવી હોય તો 0.35 આવે ના, 35 માઇક્રોમીટર થાય. અને 35 લખીએ તો અહીંયા 10^-6 શું થાય? 6 મીટર. તો જવાબ શું આવે બેટા? 35 માઇક્રોમીટર ઓરિજિનલ. અને એમ જોવા જાઓ તો કેટલું છે પ્રતિબિંબ? 3.5 mm. એટલે આ મોટું કહેવાય ને, તો માઇક્રોસ્કોપથી પ્રતિબિંબ મોટું જ દેખાય ને. આના કેટલા ગણા મોટું થઈ ગયું? તો સિમ્પલ લોજિક આપું, શોર્ટકટ એકદમ. જો સમજો, માઇક્રોસ્કોપની મોટવણી 100, પ્રતિબિંબ દેખાય 3.5 mm. તો વસ્તુ કેટલી જાડાઈની હશે? એનાથી 100માં ભાગનું, કેમ કે પ્રતિબિંબ 100 ગણું થયું હશે તો એનાથી 100માં ભાગનું જ હતું. 3.5 ભાગ્યા 100 કેટલા થાય? ખબર પડી ગઈ? આ એ જ કર્યું છે કે નહીં? બોલો હા કે ના. સોલ્વ કરવાની જરૂર, જો ફીલ કરવાની જરૂર છે. જો તમને ફીલ થઈ ગયું કે આ લોજિક બરાબર આપે છે માણસ, તો આ પ્રશ્ન ગણવાની પણ જરૂર પડે નહીં. તમે પ્રતિબિંબની ઊંચાઈ આપેલી હોય માની લો, અને મોટવણી આપેલી હોય, તો વસ્તુની ઊંચાઈ ખબર પડી જાય ને. પ્રતિબિંબની ઊંચાઈ એટલે મોટવણી ગુણ્યા વસ્તુની ઊંચાઈ. તો વસ્તુની ઊંચાઈ એટલે શું? પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં મોટવણી. આટલા 100 ગણું થઈને આ જવાબ આવ્યો, તો ઓરિજિનલ કેટલું હશે? 3.5 ભાગ્યા 100. ખતમ. સ્ક્રીનશોટ લો ફટાફટ. ચલો બેટા, ક્લિયર? ઓકે, યસ.
2.8 अगेन होमवर्क थियोरेटिकल प्रैक्टिकल कंसेप्ट होमवर्क रहे 2.9 जुए एने स्टार कर दो तमारा माटे नव कही सकाया यस एक मकान नो फोटोग्राफ 35 mm नी एक स्लाइड छे एना पर 1.75 सेंटीमीटर क्षेत्रफल आवरी ले छे એટલે ક્ષેત્રફળ આપ્યું છે 1.75 સેન્ટીમીટર સ્ક્વેર એટલે એનો મતલબ સમજા પડી એક મકાનનો આપણે ફોટો લઈએ છીએ તેનો મતલબ એ ફોટો જાય છે ક્યાં તો અંદર કેમેરો હોય એની સ્લાઇડ કેમેરા પર હોય કે ના હોય ઓકે એટલો કેટલો ક્ષેત્રફળ આવરી રહે છે 1.75 સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળ આવરી લે છે આ સ્લાઇડને એક પડદા પર એટલે સ્લાઇડ બનાવવામાં આવી જેમ કે તમે બાયોલોજીમાં સ્લાઇડ 8, 9, 10 માં બી કદાચ જોયું હોય ને સ્લાઇડ પર આનો આડછેદ મૂક્યો હોય આ લીધું હોય ને ફલાણું ધીકણું એવું તે ફોટાને એ સ્લાઇડ પર લેવામાં આવ્યું અને એ સ્લાઇડને પ્રોજેક્ટર વડે પડદા પર પ્રોજેક્ટ કરીને મકાનનું ક્ષેત્રફળ પડદા પર કેટલું થઈ ગયું 1.55 મીટર સ્ક્વેર તો પ્રોજેક્ટર અને પડદાની ગોઠવણીની રેખીય મોટવણી શું શોધવાની છે બેટા રેખીય મોટવણી ખાલી જગ્યા શોધવાની છે ખબર પડી ક્વેશ્ચન યસ ઓર નો જવાબ જોવો તો કેટલો આવે છે 98.98 શું આવે છે કેમ 94 યસ 94.1 એવો કંઈક જવાબ આવે છે લગભગ યાદ છે આ જે જવાબ આવે છે એ કઈ રીતના આવે છે ભાઈ પ્રશ્ન એ છે તો તમે કહો તો શોર્ટકટથી ગણાવી દઉં ફટાફટ કે તમારે કન્સેપ્ટ જાણવા છે લાવ લાઈવ ક્લાસમાં મેસેજ કરો કન્સેપ્ટ જાણીને કરો કે ડાયરેક્ટ કરાવી દો કન્સેપ્ટ તો નીટ જી થશે સમજી લેજો જો તમારા મગજમાં એવું જ આવ્યું કે શોર્ટકટ જ તો પછી બદલી નાખજો કન્સેપ્ટ પ્લસ શોર્ટકટ શું બોલવાનું સર સર અમને કન્સેપ્ટ બી શીખવાડો અને શોર્ટકટ બી બતાડો તો હું તમને મોટવણીનું શોર્ટકટ નહીં કન્સેપ્ટ બતાવું છું મોટવણી એટલે શું હા તમે 2 વર્ષ પહેલાં મારી સામે હતા માની 2 વર્ષ તમે ઓફ ઓનલાઈન રહ્યા અને પાછા આવ્યા તો 2 વર્ષ પહેલાંની તમારી ફિઝિકલ બોડીની સાઇઝ મારા મગજમાં હશે અને 2 વર્ષ પછીની તમે જે આવ્યા ત્યારે મેં જોયું તો સમજાય કે નહીં સમજાય ત્યારે હું તમારી મોટવણી નક્કી કરીશ ને કે તમારું શરીર કેટલા ગણું થયું હા કે ના સમજાય કે નહીં સમજાય યસ તો મોટવણી એટલે શું પ્રતિબિંબની સાઇઝ છેદમાં વસ્તુની સાઇઝ કદ કહી શકો યુ કેન સી કદ ઓકે એના 3 ભાગ પડશે બેટા 3 ભાગ પડશે ગભરાતા નહીં 3 ભાગ પડે 3 ભાગ પડે પહેલો બીજો ને ત્રીજો એક તમે 10માં ભણી ગયા બીજો અને ત્રીજો તમે 12માં ભણશો હા યસો નો પણ અત્યારે જ ભણાવી દઉં તો શું વાંધો છે અહીંયા ઉપયોગ બી થઈ જશે પહેલી આવે બેટા રેખીય મોટવણી કઈ મોટવણી રેખીય મોટવણી એટલે એમ એલ લખું છું વસ્તુની પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ બોલો ક્લિયર કે નહીં HI/HO અથવા H'/H આઈ ફોર હું કે ઇમેજ રાઈટ આઈ ફોર ઇમેજ ઓ ફોર ઓબ્જેક્ટ તો HI/H બીજી આવશે બેટા ક્ષેત્રીય મોટવણી કઈ મોટવણી આવે ક્ષેત્રીય મોટવણી ગોખવા પર ધ્યાન નહીં આપતા સમજવા પર ધ્યાન આપો જ્યારે આપણે ખાલી ઊંચાઈથી મતલબ હોય હા કે ના શેનાથી મતલબ હોય ઊંચાઈથી મતલબ હોય ત્યારે આ મોટવણીને ધ્યાનમાં લેવાની જ્યારે આપણે 2D ક્ષેત્રફળથી મતલબ હોય ત્યારે આવશે ક્ષેત્રીય મોટવણી પ્રતિબિંબનું ક્ષેત્રફળ છેદમાં વસ્તુનું ક્ષેત્રફળ હવે સેમ છે જો ત્રીજી આવશે કોણીય મોટવણી કઈ મોટવણી બેટા
कोणीय मोटवणी, हा के ना, कई मोटवणी आवशे बेटा, कोणीय मोटवणी, एने लखीशु एम थीटा बराबर थीटा आई अपॉन थीटा ओ। प्रतिबिंब वडे बनतो खूणो छेदमा वस्तु बारमाना नवमा चेप्टर में शीखीशु, એટલે ડિટેલમાં જઈશું, અત્યારે આટલું બરાબર છે। હવે આ બે વચ્ચેનો એક સંબંધ તમને અહીંયા બતાવો, જો આ ક્ષેત્રફળ છે ના લંબાઈ જેવી વાત થઈ ગઈ, ઊંચાઈ જેવી, તો હું તમને એવું લખી શકું તો તમે સમજી જશો કે નહીં, 110% સમજો। સમજ્યા કે નહીં, હા કે ના બોલો, લંબાઈનો વર્ગ કરશો તો જ ક્ષેત્રફળ મળશે। તો લંબાઈ લખવી હોય તમારે, રેખીય મોટવણી લખવી હોય તો રૂટ ઓફ ક્ષેત્રીય મોટવણી, હા કે ના બોલો, કન્સેપ્ટ ક્લિયર? આ છે કન્સેપ્ટ બેટા, લલ્લુ કન્સેપ્ટ છે, ઇમેજ અપોન ઓબ્જેક્ટ, કશું છે નહીં, ઇમેજ અપોન ઓબ્જેક્ટ છે, એકદમ ઇઝી છે। હવે અહીંયા શું થશે જો, સોલ્યુશન, રેખીય મોટવણી શોધવાની હોય તો ક્ષેત્રીય મોટવણીનું શું લેવું પડે, વર્ગમૂળ, કેમ કે ક્ષેત્રફળ આપેલા છે, પડદા પર આટલું મોટું દેખાય એટલે આ ઇમેજ થઈ, સ્લાઇડ પર કેટલું હતું, ઓરિજિનલ અથવા ઓબ્જેક્ટ, તો અહીંયા આપણે અંડર રૂટ ઓફ એ આઈ અપોન એઓ, એ આઈની વેલ્યુ 1.55 મીટર સ્ક્વેર છે અને એ ઓની વેલ્યુ 1.75 mm છે, સોરી સેન્ટીમીટર છે, સેન્ટીમીટરને મીટરમાં કરવું હોય તો 10^-2 અને એનો વર્ગ છે એટલે 10^-4, બરાબર ને, 1.75 × 10^-4 મીટરનો વર્ગ, આને મીટર કરી નાખ્યો આપણે, સેન્ટીમીટરનું મીટર કરો તો 10^-2 એનો વર્ગ 10^-4, બોલો કોઈ ડાઉટ? આ 10^+4 ઉપર જશે એનું વર્ગમૂળ કેટલું થાય, 100, એનું વર્ગમૂળ કેટલું થશે, 100, અને આ 1.55 × 1.75 એટલે 100 થી નીચે જવાબ જશે, 100 થી નીચે જવાબ જશે અને જવાબ લગભગ કેટલું આવશે, 94.1, બોલો ક્લિયર થયું, વિથ કન્સેપ્ટ નોટ ટાઈમ પાસ, ડાયરેક્ટ આટલું 1, 2, 3, 4 સ્ટેપ બતાવી દે તો તમે કહી દો આવડી ગયું, ના, જો આ બાજુ પર જોવાનું છે, આ જ આપણું જે ડબલઈ નીટ છે, સેશન જે ડબલઈ નીટ ક્યારે બને છે, તો બધાને એવું લાગે કે જેઈ નીટનું નામ લઈ દો અને બસ દાખલાઓ ગણાવી દો, એમસીક્યુ ગણાવી દો, એવું ના હોય, જેઈ નીટમાં એવું ફિક્સ નથી કે આ જ પૂછાશે, આ પૂછાય, આ પૂછાય, આ પૂછાય, ગમે તે પૂછાય, એટલે તમને કન્સેપ્ટ આવડે છે કે નહીં, તમને ફીલ કરતા આવડે છે કે નહીં, બસ એટલું, સ્ક્રીનશોટ લો આનો, ચલો જલ્દી, ચલો 2.10 તમને મેં કન્સેપ્ટ બતાવ્યો, 2.10 હું કરાવીને છોડીશ, કેમ કે એકદમ લલ્લુ જેવું છે બેટા, દરવાજો બંધ કરને, પડછાયો આવે છે, પડછાયો કહેવાય કે શેડો, બંને કહેવાય, ઓકે, અહીંયા રેકોર્ડિંગમાં કંઈક દેખાશે પછી આ બધા તમે કમ્પ્લેન કરશો, સાહેબ આ કેવું રેકોર્ડિંગ, સાથે પંખો બી બંધ કરી, ઓકે, 2.10 આપણે બહુ થઈ ગયું, જો બેટા ભેજના કારણે છે ને, તમે એમ વિચારતા હશો સાહેબ ધીરે ધીરે સાફ કરે છે, એવું વિચારતા હોય તો કાલે અહીંયા આવી જજો અને સાફ કરીને જોઈ લેજો, હમણાં કલ્પ સાફ કરતો હતો એ તો લટકી લટકીને સાફ કરતો હતો, થતું જ નહીં, ભેજ આવી ગયું, ભેજ, ચલો આટલું સારું ચાલશે, ઓકે ચલો સ્ટાર્ટ કરી રેકોર્ડિંગ, ઓય રેકોર્ડ થઈ ગયું ભાઈ, ચલો વાંધો નહીં, 2.10 નીચે આપેલ સંખ્યાઓમાં સાર્થક અંકો નક્કી કરવાના છે, લો એકદમ ઇઝી, નક્કી કરતા આવડે, નિયમો સાથે બોલીશું, A, B, C, D, E, F, પહેલું બધા એક સાથે લખીશું પછી હું જવાબ તમને અહીંયા કહી દઈશ સીધા, કે તમે કેવું છે બોલો, તમે કહેજો નિયમ સાથે,
નિયમ જોઈશે આપણને. 0.007 મીટર સ્ક્વેર. ચલો થઈ ગયું. હાલો હવે બોલો, પહેલામાં કેટલા સાર્થક અંગો છે? એક. નિયમ કયો? યસ. કોણ બોલ્યું? યસ, રાઈટ આન્સર. જો સંખ્યા એકથી નાની હોય તો દશાંશ ચિહ્નની જમણી બાજુ અને પ્રથમ શૂન્યેતરના ડાબી બાજુના શૂન્યો ગણવાના નહીં. એટલે કેટલી ગણાશે? ખાલી સાત. યસ. ચલો ત્રીજામાં, સોરી બીજામાં, બીમાં ત્રણ, રાઈટ આન્સર. તમે આને 24 ઘાતને મૂકી પણ દો તો 2, 6, 4 ને 0, 0, 0, 0, 0 જશે બધા. પૂછડિયા શૂન્યો ગણવાના નહીં. સિમ્પલ. આમાં બોલો, એક કરતાં નાની છે ને દશાંશ ચિહ્નવાળી છે તો આ 2, 3, 7 તો ગણાશે કેમકે એ શૂન્યેતર છે, પણ આ પાછળનો શૂન્ય ગણવાનો? હા, ડીપી હોય, દશાંશ ચિહ્ન હોય, ડેસિમલ પોઈન્ટ હોય તો ગણવાનો, એટલે 4. ચલો આમાં બી 4, આમાં બી 4, આમાં બી 4. ઓ, છેલ્લી 4 બોલમાં 4 ચોક્કા વાગી ગયા હતા. 6 બોલની મેચ છે, જોઈ લો. એ મેચ હોય કે ઓવર? 6 બોલની ઓવર છે. પહેલીમાં 1, બીજીમાં 3, પછી તો 4, 4, 4, 4. અહીંયા નિયમ, દશાંશ ચિહ્ન છે એટલે પૂછડીઓ 0 ગણવાનો. અહીંયા કોઈ નિયમની જરૂર નથી, બધા શૂન્યેતર છે. હા, પણ આ શૂન્યેતર શૂન્ય છે, પર 2 શૂન્યેતર વચ્ચે આવશે અને ડીપી વાળું છે એટલે ગણી લેવાનું. આમાં કયો નિયમ? પહેલાંવાળો જ. આ 0 ગણાય નહીં, ખાલી આ ગણવાનો. આ 0 ગણાશે? હા, 2 શૂન્યેતરની વચ્ચે હોય તો ગણવાનો સાર્થક. બોલો, ક્લિયર? ડન. તો આટલા ક્વેશ્ચન બિલકુલ બેટા પાકા કરજો 2.10 સુધી. સ્ક્રીનશોટ લઈ લો આનું.